ગુડ મોર્નિંગ વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? બધા મજામાં ને? મિત્રો, આપણે ધોરણ 9ની અંદર કોમ્પ્યુટરમાં ચેપ્ટર નંબર 3 છે, જેનું નામ છે ઇનપુટ અને આઉટપુટ એકમો. હવે મિત્રો, આગળના ચેપ્ટરની વાત કરીએ તો આપણે કોમ્પ્યુટરનો પરિચય વિશે વાત થઈ, કોમ્પ્યુટરનો ઇતિહાસ શું છે એનું વાત કરી, તેનો ક્રમિક વિકાસ વિશે વાત કરી, કોમ્પ્યુટરની જુદી જુદી પેઢીઓ વિશે વાત કરી. હવે મિત્રો, એમાંથી આપણે થોડુંક આગળ વાત કરીએ તો આજનો ટોપિક, આપણો જે ચેપ્ટર છે એનું નામ છે ઇનપુટ આઉટપુટ એકમો. ચાલો મિત્રો, હવે આ ઇનપુટ આઉટપુટ એકમો છે એના પ્રકરણની રૂપરેખા જોઈએ તો કે ઇનપુટ આઉટ એકમો: ઇનપુટ ડિવાઇસ, કીબોર્ડ, પોઇન્ટ એન્ડ ડ્રો ડિવાઇસ, માઉસ, જોયસ્ટિક, સ્કેનિંગ ડિવાઇસ, મેગ્નેટિક ઇન્ક કેરેક્ટર રેકગ્નિશન, ઇલેક્ટ્રોનિક કાર્ડ રીડર, સ્પીચ રેકગ્નિશન ડિવાઇસ, વિઝન આધારિત ડિવાઇસ, આઉટપુટ ડિવાઇસ, મોનિટર, પ્રિન્ટર, પ્રોજેક્ટ, વોઇસ રિસ્પોન્સ. આ વગેરે વસ્તુઓ વિશે આપણે મિત્રો આજે આ ચેપ્ટરની અંદર વાત કરશું. હવે આમાંથી ઘણી બધી વસ્તુઓ વિશેનો આપણને આઈડિયા છે, પણ મિત્રો ઘણીવાર એવું બનતું હોય છે કે એકને એક વસ્તુ વિશે બીજી વાર જ્યારે આપણે જાણતા, બીજી વાર જ્યારે સમજતા હોઈએ ને, કે આપણને ક્યાંક જોવા મળે, આપણે વાંચતા હોય ને, તો આપણી પાસે બીજી વાર છે ને થોડુંક નોલેજ વધે, કે જે વસ્તુ તો આપણે જાણીએ છીએ તો આપણને ખબર જ છે, પણ જે નથી જાણતા ને એ પણ આપણને બીજી વાર જાણવા મળશે, એટલે કે નવી કંઈક વસ્તુ જાણવા મળશે. તો ચાલો આપણે જોઈએ કે આ ચેપ્ટરની અંદર શું કહે છે. તમે લોકો શું કરો કે ઘણીવાર એવું બને કે ચેપ્ટરનું નામ જોઈને તમે વિડીયોને સ્કીપ કરી દેશો કે લે, ઇનપુટ અને આઉટપુટ એકમોની તો મને ખબર જ છે. પણ ના મિત્રો, એવું નથી. તમારે તો જો તમે જાણતા હોય ને તોય છતાં પણ આ વિડીયો છે ને તમારે એકવાર જોવાનો, એટલે તમને આઈડિયા આવી જશે. ચલો જોઈએ શું કહે છે. તો કે ઇનપુટ આઉટપુટ એકમ: ઉપયોગકર્તા કોમ્પ્યુટર પાસેથી કોઈપણ પ્રકારની સમસ્યાનો ઉકેલ મેળવવા માટે ક્રિયા અને પ્રતિક્રિયા એટલે કે ઇન્ટરેક્ટ કરવાની જરૂર પડે છે. કંઈક ક્રિયા થશે, સામી એને પ્રતિક્રિયા આવશે, તો એ વાત કરે છે કે ઉપયોગકર્તા છે એ કોમ્પ્યુટર પર અથવા કોમ્પ્યુટર પાસે કોઈ પ્રકારની ક્રિયા કરશે તો સામે એને પ્રતિક્રિયા મળશે. યાદ રાખજો, કોમ્પ્યુટરને ઉપયોગકર્તા પાસેથી ડેટા અને સૂચનાઓની જરૂર પડે છે, જ્યારે ઉપયોગકર્તાને કોમ્પ્યુટર પાસેથી પરિણામની જરૂર પડે છે. હવે કોમ્પ્યુટરને શું જરૂર પડશે? તો કે ડેટા અને સૂચનાની જરૂર પડશે, અને સામે ઉપયોગકર્તા છે એને શેની જરૂર પડશે? તો કે એને એનું પરિણામ જોઈએ છે. કોમ્પ્યુટરને આપવામાં આવતા કે કોમ્પ્યુટરમાં દાખલ કરવામાં આવતા ડેટા અને સૂચનાઓને ઇનપુટ કે નિવેશ કહે છે. કોમ્પ્યુટરની અંદર કે કોમ્પ્યુટરને આપવામાં આવતા ડેટા કે સૂચના એને ઇનપુટ કે નિવેશ તરીકે ઓળખવામાં આવે છે. જે એકમો દ્વારા આ પ્રકારની માહિતી દાખલ કરવામાં આવે છે તેને ઇનપુટ એકમ કહે છે. હવે એક સિમ્પલ વસ્તુની વાત થાય છે મિત્રો, કે કોમ્પ્યુટરની અંદર તમે કોઈ પણ પ્રકારનો ડેટા કોમ્પ્યુટરને આપો છો તો એ શું? તો કે ઇનપુટ નિવેશ તરીકે ઓળખવામાં આવશે, એટલે કે ઇનપુટ તરીકે ઓળખવામાં આવશે. તો ઇનપુટ ડિવાઇસ કોને કહેવાય? તો કે જેની મદદથી આપણે કોમ્પ્યુટરમાં કોઈ વસ્તુ ઇનપુટ કરીએ છીએ, એટલે એ વસ્તુની વાત થાય છે. લખાણ આપણે કોઈ ઉમેરશું તો એ ઇનપુટ કહેવાશે, પણ એ લખાણ શેની મદદથી ઉમેરીએ છીએ? તો કે ઇનપુટ ડિવાઇસ કીબોર્ડની મદદથી ઉમેરીએ છીએ. યાદ રાખજો મિત્રો, કોમ્પ્યુટર દ્વારા દર્શાવવામાં આવતા પરિણામને આઉટપુટ કે નિર્ગમ કહે છે. હવે કોમ્પ્યુટર જે વસ્તુ તમને આપશે પરિણામ સ્વરૂપે, એને તમે શું કહેશો? આઉટપુટ તરીકે ઓળખો છો. જે એકમ દ્વારા આ પ્રકારનું પરિણામ દર્શાવવામાં આવે છે તેને આઉટપુટ એકમ તરીકે ઓળખવામાં આવે છે. કોમ્પ્યુટર તો ક્રિયા ઉપર પ્રતિક્રિયા કરી અને સામો તમને ડેટાનું રિઝલ્ટ આપશે, પણ આ રિઝલ્ટ જે જગ્યાએ દર્શાવવામાં આવે છે એને આઉટપુટ એકમ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, ઇનપુટ એકમ અને આઉટપુટ એકમ, આ બે વસ્તુ વિશે આપણને ખબર હવે હોવી જોઈએ કે ઇનપુટ એકમ એટલે શું, ઇનપુટ અને નિવેશ આપણે જે કહીએ છીએ એ વસ્તુ વિશે પણ આપણને આનો આઈડિયા હોવો જોઈએ.
જે એકમો નિવેશ અને નિર્ગમનું કાર્ય કરે છે તેને ઇનપુટ આઉટપુટ એકમો કે પરિઘીય એટલે કે પેરિફેરલ્સ એકમ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ ઇનપુટ અને આઉટપુટ છે એનું કામ જે લોકો કરે છે, એટલે કે એનું કામ જે વસ્તુ એટલે કે જે એકમો કરે છે એ એકમોને ઇનપુટ કે આઉટપુટ એકમ અથવા તો પરિઘીય એટલે કે પેરિફેરલ્સ ડિવાઇસ એટલે કે એકમ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા એક નવો વર્ડ આવ્યો, પેરિફેરલ્સ. યાદ રાખજો, પરિઘીય જેને આપણે કહીએ છીએ. નિવેશ અને નિર્ગમ એકમો ઉપયોગકર્તા અને કોમ્પ્યુટર વચ્ચે પ્રત્યયનનું માધ્યમ કે સાધન બને છે. પ્રત્યયન એટલે કે માહિતીની આપલે કરવાની વાત કરે છે. તો નિવેશ અને નિર્ગમ એકમો ઉપયોગકર્તા અને કોમ્પ્યુટર વચ્ચે પ્રત્યયનનું માધ્યમ કે સાધન બને છે. તો આ વાત થઈ ઇનપુટ અને આઉટપુટ એકમ વિશે. હવે આપણે વાત કરીએ કે ઇનપુટ ડિવાઇસીસ શું છે, નિવેશ એકમો શું છે, એ વસ્તુની વાત કરીએ. સૌથી આગળ તો વાત કરીએ, ઇન એટલે અંદર, પુટ એટલે મૂકવું અને ડિવાઇસ એટલે સાધન. ત્રણ વસ્તુને છે ને જુદી કરી દીધી. ઇન એટલે અંદર, પુટ એટલે મૂકવું, ડિવાઇસ એટલે સાધન. ઇનપુટ ડિવાઇસ, અંદર મૂકવું કોઈ પણ માહિતી છે એને અંદર મૂકવું એના માટેનું જે સાધન છે એના વિશે વાત થાય છે. કોમ્પ્યુટરની અંદર માહિતી મૂકવા કે દાખલ કરવા માટે ઉપયોગી એકમને ઇનપુટ ડિવાઇસ કહેવામાં આવે છે. શું કહે છે? તો કે કોમ્પ્યુટરની અંદર જે માહિતી મૂકવી છે કે માહિતીને દાખલ કરવી છે એને આપણે ઇનપુટ ડિવાઇસ તરીકે ઓળખીએ છીએ. કોમ્પ્યુટરમાં કોઈપણ પ્રકારની માહિતી દાખલ કરવા કે નિવેશ કરવા માટે ઉપયોગી એકમને ઇનપુટ ડિવાઇસ તરીકે ઓળખવામાં આવે છે. જેમ આપણે આગળના ટોપિકમાં જ વાત કરી કે તમારે કોઈ પણ માહિતી દાખલ કરવી છે એના માટે તમે જે એકમનો ઉપયોગ કરશો એને કયા નામથી ઓળખવામાં આવે છે? ઇનપુટ ડિવાઇસ તરીકે ઓળખવામાં આવે છે. કીબોર્ડ અને માઉસ એ સૌથી વધુ પ્રચલિત ઇનપુટ ડિવાઇસ છે. ઇનપુટ ડિવાઇસમાં સૌથી વધુ પ્રચલિત તો કે કીબોર્ડ અને માઉસ. આપણી પાસે કોમ્પ્યુટર, સપોઝ કે કોમ્પ્યુટર છે, પ્રચલિત શું છે ને એનું કારણ કહું. આપણી પાસે કોમ્પ્યુટર છે. હવે કોમ્પ્યુટરની અંદર કીબોર્ડ અને માઉસ નહીં હોય તો કોમ્પ્યુટર નહીં કહેવાય. હા, સ્પીકર નહીં હોય, પ્રિન્ટર નહીં હોય તો ચાલશે, એના વગર એ કામ તો થઈ શકશે, પણ કીબોર્ડ અને માઉસ નહીં હોય તો કામ પણ નહીં થાય. એટલા માટે એને સૌથી વધુ પ્રચલિત એવું નામ આપ્યું છે. કીબોર્ડની ઉપર રહેલી કોઈપણ પ્રકારની કીને દબાવવાથી, માઉસનું કોઈપણ પ્રકારે હલનચલન કરાવવાથી કે તેને ક્લિક કરવાથી તે કોમ્પ્યુટરને કોઈ ચોક્કસ પ્રકારનું ઇનપુટ સિગ્નલ મોકલે છે. હવે કીબોર્ડની વાત થાય છે, કોઈ કી પ્રેસ કરો છો, કોઈપણ પ્રકારે માઉસનું હલનચલન કરો છો તો શું થશે? તો કે ડેટા કોમ્પ્યુટરની અંદર આવશે. વિવિધ પ્રકારના ઇનપુટ ડિવાઇસ નીચે મુજબ છે. કીબોર્ડ, પોઈન્ટ એન્ડ ડ્રો ડિવાઇસ, નિર્દેશ કરવા અને રેખાકૃતિ કરતા એકમો, એના વિશે વાત કરશું આપણે. પછી છે સ્કેનિંગ ડિવાઇસ, સ્કેનર, ઇલેક્ટ્રોનિક કાર્ડ આધારિત સિસ્ટમ, સ્પીચ રેકગ્નિશન ડિવાઇસ એટલે કે ધ્વનિ ઓળખ એકમ, અને વિઝન આધારિત ડિવાઇસ એટલે કે દ્રષ્ટિ ઓળખ એકમ વગેરે પ્રકારની ઇનપુટ ડિવાઇસની વાત થાય છે. હવે મિત્રો, એમાંથી સૌથી પહેલી વસ્તુ છે કીબોર્ડ. હવે આમ તો આપણને લોકોને બધાને ખબર જ છે કે કીબોર્ડ શું છે, કેવી રીતે કામ કરે છે, પણ ઘણીવાર મિત્રો એવું પણ બનતું હોય છે કે કોઈ વ્યક્તિ આપણને એમ પૂછે કે કીબોર્ડ જે સ્ટાન્ડર્ડ કીબોર્ડ છે જે આપણે રેગ્યુલરમાં યુઝ કરીએ છીએ એની ઉપર કેટલી કીઝ આવેલી હોય છે. તો ઘણા મિત્રોને આ વસ્તુની ખબર નથી હોતી કે જે સ્ટાન્ડર્ડ કીબોર્ડ છે એની અંદર અહીંયા ટેક્સ્ટબુકમાં એવું કીધું છે 100 કરતાં વધુ, એટલે એપ્રોક્સ છે ને મિત્રો 104 જેટલી કી હોય છે સ્ટાન્ડર્ડ કીબોર્ડની અંદર. અને મલ્ટીમીડિયામાં જાઓ તો એમાં 104 કરતાં વધારે કીઝ હોય છે. તો આ એક વસ્તુ ઉપયોગી છે. જો તમને આ વિડીયોમાંથી આ એક વસ્તુ શીખવા મળી અત્યાર સુધીમાં કે એક નવી વસ્તુ આવી, બીજી તો ઘણી બધી નવી વસ્તુ આવી છે, તો આ વસ્તુ છે મિત્રો કે એકને એક વસ્તુ બીજી વાર જોશો તો તમને કંઈક વધારે નોલેજ મળશે. ચાલો આગળ જોઈએ. સામાન્ય રીતે સૌથી વધુ પ્રચલિત અને સૌથી વધુ વપરાતું ઇનપુટ ડિવાઇસ કીબોર્ડ છે. કીબોર્ડ અને માઉસ બેયની વાત થઈ છે. કીબોર્ડ વડે મૂળાક્ષરો, અંકો અને વિશિષ્ટ સંજ્ઞાઓ દાખલ કરી શકાય છે.
કીબોર્ડમાં સામાન્ય રીતે 100 કરતાં વધુ કીઝ આવેલી હોય છે, 100 કરતાં વધુ કીઝ કીધેલી છે. એટલે એપ્રોક્સ મેં જેમ તમને કીધું ને કે અંદાજિત છે ને 104 એનો આંકડો છે કે જે આપણું સ્ટાન્ડર્ડ કીબોર્ડ હોય ને એમાં 104 જેટલી કીઝ આવેલી હોય છે. કીબોર્ડ એ શાબ્દિક માહિતી માટેનો નિવેશ એકમ તરીકે પણ ઓળખાય છે. શાબ્દિક માહિતી માટેનું નિવેશ એકમ એનું બીજું નામ કીબોર્ડ છે. હવે તમે જોઈ શકશો કીબોર્ડ વિશે. આમ તો આપણને ખબર જ છે કે કીબોર્ડમાં ક્યાં કેટલી કી આવે છે, કેવા પ્રકારની કીઝ આવે છે, પણ તોય છતાં અહીંયા જો આપણને આ વિડીયોની આપણે અહીંયા પેજની અંદર આપણને એટલી વસ્તુ દેખાડી છે કે એટલી કીઝ છે. એસ્કેપ છે, ફંક્શન, એન્ટર, બેકસ્પેસ, ડિલીટ, પ્રિન્ટ સ્ક્રીન, સ્ક્રોલ, ઇન્ડિકેટર્સ, નંબર પેડ, એરોઝ, શિફ્ટ, કંટ્રોલ, મેનુ, વિન્ડોઝ, અલ્ટર, સ્પેસ બાર, પાછી વિન્ડોઝ આવી, પછી કંટ્રોલ્સ આવ્યા, શિફ્ટ આવ્યું ને કેપિટલ લોક્સ આવ્યું. તો આટલી વસ્તુ છે જેને આપણે કેપ્સ લોક તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, આ વિડીયોની અંદર તમે આ કીબોર્ડ વિશે વાત થઈ, કીબોર્ડ વિશે સમજ્યા, કીબોર્ડ શું છે, કેવી રીતે છે, એના વિશેની વાત થઈ. બરાબર છે મિત્રો? તો આ ઇનપુટ અને આઉટપુટ એકમનો પાર્ટ નંબર 3 એટલે કે જે ચેપ્ટર 3 છે એનો પાર્ટ 1 આપણે અહીંયા પૂરો કરીએ છીએ. અને આશા રાખું છું કે આ જે વસ્તુ અત્યારે મેં તમને સમજાવી છે આને તમે સરખી રીતે સમજશો અને ફ્યુચરમાં આ વસ્તુ તમને કામ આવે એવી રીતે તમે એને યાદ રાખશો. બરાબર છે મિત્રો? ચાલો, થેન્ક યુ.